મયુરેશ, ગુડ આફ્ટરનૂન. શું વ્યૂ બની રહ્યો છે પહેલા તો માર્કેટ ઉપર અને ખાસ કરીને પરિણામો જે આપણે HCL ટેકના આવતા દેખાઈ રહ્યા છે એને આપ કેવી રીતે રીડ કરો છો? આફ્ટરનૂન વિક્રમભાઈ. નહીં, આઈ થિંક માર્કેટ્સ એક રેન્જ બાઉન્ડ મોડમાં જ રહેશે કારણ કે જેવી રીતે ગ્લોબલ સિચ્યુએશન અને ફેક્ટર્સ છે મારી હિસાબે આઈ થિંક સિગ્નિફિકન્ટ અપમૂવ ઇન ધ માર્કેટ ઇઝ નોટ સમથિંગ દેટ બોન્ડ yields આર સજેસ્ટિંગ ગ્લોબલી. જે ઇન્ફ્લેશનરી કન્સર્ન્સ છે, જે સપ્લાય ચેઇન ઇશ્યુઝ છે, ચાઇનામાં જે લોકડાઉન છે, જે કન્ટેનર રિલેટેડ ઇશ્યુઝ છે, યુ પ્રોબબ્લી સીન ફ્રેટ રેટ્સ ગો થ્રુ ધ રૂફ, કમોડિટી પ્રાઇસીસમાં જે વધારો જોવા મળ્યું છે, that is probably going to create the inflationary issues for the next 2 quarters. And RBI probably might move out in terms of raising rates as well, in terms of the global Zinc as well. So can I think एक adjustment phase માં market જવાનો છે. With this inflation, higher commodity prices, જે global GDP નું અનુમાન છે, that has got lowered. Individual economies ના I think GDP forecast છે, that have got lowered, which clearly means कि input cost inflation as well as lower volumes that are expected in terms of earnings profile. એ કદાચ એક નેક્સ્ટ યર માટે આ વિત્ત વર્ષ માટે આઈ થિંક જે અર્નિંગ્સ પ્રોફાઇલ રહેશે ઘણા બધા કોર્પોરેટ્સ માટે એ થોડી સબડ્યુડ રહેશે. એટલા માટે આઈ થિંક માર્કેટ્સ વિલ પ્રોબબ્લી બી રેન્જ બાઉન્ડ ધીસ યર. જે 1-1.5 વર્ષમાં આપણે સુપર નેચરલ એક્સપોનેન્શિયલ રિટર્ન્સ મળેલા ક્યાં ને ક્યાં આઈ થિંક યુ વિલ હેવ ટુ હેવ મ્યુટેડ એક્સપેક્ટેશન માર્કેટ રિટર્ન્સથી as the markets go through this phase. Next 2 quarterમાં જેવી રીતે સપ્લાય ઇશ્યુઝ, કન્ટેનર ઇશ્યુઝ, ઇન્ફ્લેશનરી કન્સર્ન્સ થોડા સોફન થશે. સેકન્ડ હાફથી કદાચ અર્નિંગ્સમાં થોડી આઈ થિંક એક રિસ્પાઇટ મળશે, પણ લાર્જલી આઈ થિંક આ વર્ષ માટે આઈ થિંક એક રેન્જ બાઉન્ડ ટ્રેડની આઈ થિંક એક અપેક્ષા છે. ઇફ કન્ડિશન્સ વર્સર ઓફ કદાચ આઈ થિંક એક ડાઉનસાઇડ રિસ્ક છે માર્કેટ્સ માટે. એટલા માટે આઈ થિંક યુ હેવ ટુ બી વેરી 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 સેક્ટર એન્ડ સ્ટોક સ્પેસિફિક ઇન ધ માર્કેટ્સ ધીસ યર. છે ને હવે ICICI બેંકના આંકડા ઉપર એક વખત પેલા વાત કરીએ મયુરેશ, તો અહીંયા આપનું વ્યૂ શું બની રહ્યો છે? ICICI બેંક પાસેથી અત્યારે એક્સપેક્ટેશન તો સારા બની રહ્યા છે, હમણાં આદિથી જણાવી રહ્યા હતા મુજબ ઓક્રોસ ધ ફ્રન્ટ આપણને પોઝિટિવિટી દેખાઈ શકે છે. જે જોવાનું ખાસ એ રહેશે કે એસેટ ક્વોલિટીના ફ્રન્ટ ઉપર બેંક તરફથી કેવી રીતના આંકડા આવે છે અને આગળનું ફોરકાસ્ટ શું આપતા દેખાય છે. આપ કેવી રીતે જોવો છો ICICI બેંકના ફિગર્સને? જો આવતીકાલ આવવાના છે પેલા કેવી રીતના ધ્યાનમાં રાખી શકાય એમ છે? નહીં, આઈ થિંક નંબર્સ રિઝનેબલી બેટર જ આવશે વિક્રમભાઈ. અને મારા હિસાબે આઈ થિંક જે લોન ગ્રોથનું અનુમાન છે આઈ થિંક ઇવન ઓન યર એન્ડ ક્વાર્ટર બેસિસ શુડ બી ક્વાઇટ ગુડ ઇનફ. જે એસેટ ક્વોલિટી પ્રેશર્સ આપણે જોવા મળેલા આઈ થિંક જે ક્લીનિંગ અપ થઈ રહી છે બેલેન્સ શીટમાં અને જેટલી પ્રોવિઝનિંગ રેકગ્નિશન થઈ છે, the PCR ratios have obviously increased quite significantly. So I think asset quality pressures should start coming off bank na balance sheet upar. And at the same time, I think बाकी બધા parameters છે. I think તમે credit deposit ratio ની પણ વાત કરશો. So I think these better liability franchise banks will have a better CD ratio, which will place them better compared to the rest of the other peers at this point of time. At the same time, I think જે NIMS my performance રહેશે even for the coming year as well. મારા હિસાબે I think જેટલી પણ adjustment રહેશે, even if rates get hiked to a certain extent this financial year, જે readjustment છે asset liability I mean the mismatch આપણે કહેવાય balance sheets માં, I think it's not going to be that significant. અને એટલા કારણે I think NIMS and spread should also get maintained. Capital adequacy remains extremely strong. અને એના કારણે I think જે બેંકની કોર ROEs અને ROEs છે they should have significant amount of improvement. So YOY numbers will be significant. Quarter on quarter I also expect improvement in numbers to take place. પણ મારી હિસાબે I think થોડી પ્રાઇસ સ્ટ્રેન્થ હજી સ્ટોકમાં આવી પડશે કારણ કે એઝ પર યુઝિંગ મેથોડોલોજી ક્યાં ને ક્યાં I think થોડું સપ્લાય અને એક રેન્જ બાઉન્ડ ટ્રેડમાં ફસી ગયો છે સ્ટોક. નંબર્સ ઇફ દે આર ફાર બેટર દેન એક્સપેક્ટેશન મારી હિસાબે થોડી રિરેટિંગ થઈ શકશે and stock can catch momentum. So I think it's all depend on whether the bank can outperform street expectation છે અને management commentary કેવી રીતે છે in the next few months or quarters, because that will redefine the trend for ICICI Bank. But larger banks, but definitely I think ICICI is something that if somebody is holding can definitely hold on. And a public sector space, I think State Bank of India is something that will continue to like. ઘટાડા તરફની ચાલ અહીંયા વિપ્રોના ફ્રન્ટ ઉપર આવતી દેખાઈ શકે તેમ છે. બજાર અહીંયા નીચે પડવાના મૂડમાં એટલું મોટું દેખાઈ નથી રહ્યું, પણ સામે ઉપરની તરફના લેવલ્સ માટેના કોઈ કોન્ફિડન્સ પણ અહીંયા બનતા નથી દેખાયા. તો આ કન્સર્ન્સ ક્યાંક ને ક્યાંક અત્યારે માર્કેટના ફ્રન્ટ ઉપર આવતો દેખાયો છે. અને રૂપિયાની અંદર પણ જો તો જે એક્શન જે છે તે કરન્સીના ફ્રન્ટ ઉપર આપણને એક બનતી દેખાઈ રહી છે, જેમાં 28 પૈસા સુધી અત્યારે આપણે જોઈએ તો રૂપિયો આપણને નરમ થતો પણ જોવા મળી રહ્યો છે. તો આ એક કન્સર્ન્સ થોડુંક માર્કેટમાં દેખાઈ રહ્યો છે. એક વખત વિપ્રોનું આઉટલુક જે પ્રમાણે અત્યારે બનતું દેખાઈ રહ્યું છે, મયુરેશ આપ કેવી રીતના અહીંયા અનુમાન મૂકી રહ્યા છો વિપ્રો માટે? કારણ કે
આ સેગમેન્ટની બીજી જે કંપનીઝ છે એના માર્જિન, રેવન્યુઝ, નવા ક્લાયન્ટલ એડિશનમાં બધામાં પ્રોબ્લેમ થતો દેખાયો છે. વિપ્રો પાસેથી એક્સપેક્ટેશન શું બની રહી છે આપની? ક્વાર્ટર્સમાં આઈ થિંક જે એક ગાઈડન્સ આપેલી આઈ થિંક ઇટ વોઝ બેટર દેન વોટ વિપ્રોઝ મેનેજમેન્ટ હેડ પુટ ફોર્થ, અને આટલા માટે આઈ થિંક તમે જોશો કે જે ફર્સ્ટ હાફ હતું પાછલા વર્ષમાં ઓર ઇવન ધ થર્ડ ક્વાર્ટર ઓફ લાસ્ટ યર આઈ થિંક એક સિગ્નિફિકન્ટ આઉટ પરફોર્મન્સ વિપ્રોને કરેલું compared to the rest of the IT pack. So I think, if I'm not mistaken, it had touched highs of around 750 odd levels by the third quarter of last year. It probably replicated that કારણ કે જે fourth quarter ના પણ results આવેલા I think they were not so bad because I think જે street expect કરતી હતી જે December quarter ના numbers હતા I think that probably might have been a little bit on the softer side, but after that મારા હિસાબે I think જે expectation market બાંધીને રાખ્યો છે I think whatever concerns are getting played out અને IT services ના EBIT margin માં specifically Wipro માટે I think are there concerns in terms of attrition, EBIT margin issues, wage hikes જે પૂરી ઇન્ડસ્ટ્રીને I think face કરે છે. Wipro is probably exhibiting slower and lower growth compared to the rest of the pack anyways. Yes, I think જે પોતાની expectation હતી એનાથી I think it was relatively better in the last few quarters. But if the IT sector is probably deaccelerating, attrition the issues છે, margin પર pressure આવશે. ક્યાં ના ક્યાં I think all these factors are probably getting played out in terms of expectation જે વિપ્રુચી છે delivery માટે in the next few quarters as well. તો મારી હિસાબે I think થોડું અંડર પરફોર્મન્સ કન્ટિન્યુ રહેશે વિપ્રોનું. થોડું સિલેક્ટિવ રહેવું પડશે I think આઈટીમાં. Valuations, no doubt, I think lower side ઉપર છે along with HCL Tech compared to a lot of mid-cap IT peers as well, including Persistent, Mindtree, Mastech, Elxsi, કઈ પણ તમે કંપની લો. પણ ક્યાં ને ક્યાં I think એ જે ગ્રોથ કન્સર્ન્સ છે એ કદાચ વિપ્રોને I think થોડી ડેમ્પિંગ ઇફેક્ટ લાવશે અને કદાચ એક અંડર પરફોર્મન્સનું સ્ટેટસ પાછું વિપ્રો સાથે લાગી જશે. ઓકે, હિન્દુસ્તાન ઝિંકની ડિટેલ અત્યારે હવે આવતી દેખાઈ રહી છે. મયુરેશ, અહીંયા તમે જુઓ નફો જે છે તે 2928 કરોડ રૂપિયા ઉપર આવતો દેખાઈ રહ્યો છે 3004 કરોડ રૂપિયાના અનુમાનની સામે. કન્સોલિડેટ નફો 2481 કરોડથી વધીને 29% વધતો દેખાયો છે. અને માર્ચની ક્વાર્ટરની અંદર જો તમે આવક રહી છે 6725 કરોડથી વધીને 8613 કરોડ રૂપિયાની. હવે આ એક ફેક્ટર અહીંયા હિન્દુસ્તાન ઝિંક માટે થોડાક પોઝિટિવ સાઈડ ઉપરના દેખાઈ રહ્યા છે. અને સાથે તમે જુઓ કે એક જે રેન્જ છે એ રેન્જની ઉપર કે નીચેની તરફ આ કાઉન્ટર નીકળતું નથી દેખાયું. મયુરેશ, શું ધ્યાન મને છે આપનું આ કાઉન્ટર માટે? કેવી રીતના અહીંયા ટ્રેડ લેવા માટેની એડવાઇસ કરશો? નહીં, પોઝિટિવ સેટ ઓફ નંબર્સ છે મારા હિસાબે અને બે ફેક્ટર્સ આર વર્કિંગ ઇન ફેવર. પહેલી વસ્તુ તમે ઝિંક પ્રાઇસીસ જોશો આઈ થિંક યર ઓન ક્વાર્ટર રશિયા યુક્રેન ક્રાઇસિસ માટે LME ઉપર જે ઝિંકની એક રિયલાઇઝેશન્સ છે that have improved quite significantly and expectation છે I think they will remain at that level as well. At the same time I think તમે leadના prices જો, silverના prices જો, they have also shown significant amount of traction. On the other hand, જે પણ commoditized business માં વિક્રમભાઈ inventories are not that substantial in the system right now. કારણ કે હજી પણ જેવી રીતે supply chain issues છે, war માટે I think જે issues છે અને જે demand છે I think જે demand યથાવત રહેશે in terms of end user products as well, considering demand supply dynamics and inventory levels, that should keep on supporting the prices as well. બીજી વસ્તુ હજી પ્રેસ રિલીઝ આવ્યું નથી પણ માય એક્સપેક્ટેશન ઇઝ ધેટ જેટલા પણ કેપેક્સ પ્લાન્સ છે સ્પેસિફિકલી આઈ થિંક જે ડીપ એક્સકવેશન માઇન્સ છે હિન્દુસ્તાન ઝિંકના જેટલી પણ કેપેક્સ થઈ હતી and the cash on books that they probably carry along with the EBIT margin performance different segments માટે zinc હોય, lead હોય, copper હોય, silver હોય, મારી હિસાબે I think the reserves component જે છે એના બધા માઇન્સમાં એ સિંધેસાર crude હોય or the other mines as well. I think that gives potential in terms of visibility, in terms of volumes as well. So, મારી હિસાબે I think strong set of numbers છે, balance sheet સરસ છે, cash છે books ઉપર, dividend yield is quite reasonable. અને મારી હિસાબે I think dynamics in this business are looking forward. And the non-ferrous space માટે I think the pricing effect probably looking far better than the ferrous space at this point of time. Yes, જેના પાસે છે definitely બોલશે. અને એ સિવાય બીજા જે કાઉન્ટર્સ છે જેમાં આજે આપણને મિડ સાઇઝના ફ્રન્ટ ઉપર સારી એક એક્શન દેખાઈ રહી છે એમાં મિડ સાઇઝના આઈટી નેમ્સ છે જેમાં આપણને થોડોક સુધાર આગળ વધતો દેખાઈ રહ્યો છે અને ત્યાં આપણને એક્શન પોઝિટિવ સાઈડ ઉપરના દેખાઈ રહ્યા છે. મયુરેશ, હમણાં થોડી વાર પહેલા યશ પણ વાત કરી રહ્યા હતા કે અહીંયા બ્રોકરેજ હાઉસના વ્યૂઝ છે એ પણ અહીંયા પોઝિટિવિટી તરફના જે અત્યારે દેખાઈ રહ્યા છે એમાં લાર્જ કેપ કાઉન્ટર્સ કરતાં અત્યારે મિડ સાઇઝના આઈટી કાઉન્ટર્સ વધારે પસંદ આવી રહ્યા છે. પરિણામો પણ જો તમે કમ્પેરેટિવલી આપણને અત્યાર સુધી સારા આવતા દેખાયા છે, કોઈ એવા મોટા નેગેટિવ પરિણામ આવતા નથી દેખાઈ રહ્યા. પર્ટિક્યુલરલી જે મિડ સાઇઝની આઈટી કંપની છે આજના દિવસમાં જો તમે કે એક સાસ્કેન ટેક, સાયન્ટ, HCL ટેક આ બધા જ જે પરિણામોની અસર જે હતી એ આપણને એવી કોઈ મોટી નેગેટિવિટી તરફની આવતી જોવા નથી મળી રહી. તો આપને લાગે છે કે જો અત્યારે ઘટાડામાં ચૂઝ કરવું હોય તો મિડ કેપ આઈટી કાઉન્ટર્સને પહેલા પસંદ કરવા જોઈએ?
नहीं, થોડું ડિફર કરીશ, not at this point of time. I think I'll still wait for some more correction. I'll give you a reason why. I think જે outperformance છે વિક્રમભાઈ, I think has been huge for mid cap IT counters. I think ઘણા બધા outers 3x 4x times વધી ગયા છે. અને તમે valuations stack up કરશો, I think you compare Wipro, HCL Tech just as an example, they are trading 24-22 odd times. I mean ઘણા બધા mid cap counters, એ Persistence હોય, Mindtree હોય, Tata Elxsi હોય, I think they're trading in excess of 35-36 odd times. So I think the differentiation factor here, obviously, I think has been stability in numbers compared to large caps. પણ તમે એ પણ જો કે I think જે hit આવશે, specifically I think attrition ને લઈને, I think it's going to be significant for mid cap counters as well. આજની તારીખમાં તમે જો કે I think Mindtree ના પણ 23% attrition હતી. And to probably replace this workforce is going to mean that EBIT margins are going to take more hit compared to larger players. કારણ કે larger players ને cushioning હોય, at least compared to the mid cap universe. બીજી વસ્તુ I think in terms of the overall order book અને digitalization નો I think એક overall effect. Yes, order flows આવશે, પણ એક outside risk જે sector માટે છે, એ probably છે કે I think if the global GDP is deaccelerating અને ક્યાં ને ક્યાં I think corporate earnings growth slowdown રહેશે, તો ક્યાં ને ક્યાં I think spending થોડી I think ઓછી થઈ શકશે. And if spending comes down, I think જે mid-tier companies છે, I think their spending goes down drastically compared to the large cap players, which still will give out contracts in a sustained way to larger cap IT companies. So મારું view થોડું differ કરશે આમાં. મારે હિસાબે I think numbers which signed posted far better than expectation. થોડું selective રહેવું પડશે, પણ I think there will be better times to enter mid cap stocks. I think હજી પણ correction માટે હું રાહ જોઈશ. ઓકે, તો આ આપણને મિડ સાઇઝ આઈટી કાઉન્ટર્સ માટેના પર્સપેક્ટિવને બનતા દેખાઈ રહ્યા છે. ને એમાં આપણે ખાસ કરીને એટ્રિશન રેટના જે આંકડાઓ આવતા દેખાઈ રહ્યા છે અને સાથે માર્જિનના ફ્રન્ટ ઉપરના આંકડાઓ જે છે એ આપણને ખાસ એક ધ્યાનમાં રહેતા દેખાશે. સાથે જ મયુરેશ, ટીવીએસ મોટર્સનું કાઉન્ટર જુઓ, આજે ઓટો સ્પેસમાં આ કાઉન્ટર માટે જે સમાચાર આવતા દેખાઈ રહ્યા છે, વધુ એક અધિગ્રહણ આ કંપની તરફથી થતું આપણને દેખાયું છે. અને જે પ્રમાણે રિસેન્ટ ટાઈમની અંદર અલગ અલગ બાઇક કંપનીઝની અંદર કંપનીએ હિસ્સેદારી વધારી છે અથવા તો અધિગ્રહણ કર્યા છે, એને લઈને આખું ટીવીએસ માટેનું પર્સપેક્ટિવ બદલાતું દેખાઈ રહ્યું છે ટુ વ્હીલર સેગમેન્ટ માટેનું. આપ કેવી રીતના આ જોવો છો આ કાઉન્ટર્સને અને શું ખરીદદારી કરવી જોઈએ? Better placed, I think જે પેન પોઈન્ટ જોવા મળેલું વોલ્યુમ ડિગ્રોથમાં હીરો માટે, which probably sustains a large part of its volume, વિક્રમભાઈ, rural India થી. If inflationary concerns are going to be rampant in the next few quarters, the discretionary spending છે એ થોડી ઓછી રહેવાની I think શક્યતા છે. At the same time, ownership cost probably starts moving higher. So I think with input cost moving higher, rate hikes karya che for two wheelers as well. Along with that, third party insurance has probably gone higher. Fuel rates તમે જોશો, petrol prices have obviously soared higher. એટલે ownership cost of owning and operating a vehicle has gone up significantly. And a very sensitive segment હોય, specifically rural India. બજાજ માટે જે ઓવરસીઝ સેગમેન્ટ છે, I think જે કન્ટેનર સપ્લાય ઇશ્યુઝ છે, બોથ ટુ વ્હીલર્સ માટે, થ્રી વ્હીલર્સમાં થોડા રેસ્પેક્ટ મળેલું, પણ I think semiconductor issues are also plaguing that, plus supply related issues and container issues. એ થોડા એક્સપોર્ટ માર્કેટ્સને I think એક લેવલ ફૂટિંગ ઉપર રાખશે. અને એના માટે I think જે TVS Motorsના નંબર્સ આવેલા compared to Bajaj and Hero MotoCorp were far better even in the previous month and the previous quarter gone by. તો મારી હિસાબે I think જે મોડલ્સ છે TVS મોટર પાસે, obviously it will also get hit like the auto industry will. But I think comparatively જે મોડલ્સ છે at this point of time, જે ડિમાન્ડ ફેક્ટર્સ છે, જે પેનિટ્રેશન છે સાઉથ ઇન્ડિયામાં, and I think as demand is holding up, which is reflected by the volume number, relatively better placed. So my hisabe, I think TVS Motors stays right at the top of the two-wheeler stack. કોલની એડવાઇસ બની રહી છે. મયુરેશ, આપ આ કાઉન્ટરને કેવી રીતના જોવો છો? ઓવરઓલ આની સાથે જે લિકર સેગમેન્ટ પણ આપણે સાંકળી લેવું હોય તો ત્યાં આપણું ધ્યાન શું બની રહ્યું છે? Summer is around the corner, બહુ ગરમી છે, તો UBL will move automatically, વિક્રમભાઈ. તો વોલ્યુમ ગ્રોથ I think જોરદાર રહેવાની છે, because this is the strongest quarter. In fact, જે ગ્લોબલ લેવલ ઉપર I think ડિયાગોને I think એક સ્ટેટમેન્ટ આપી છે કે I think the subscription છે અને જે માર્કેટ શેર છે I think for all these Indian players are improving significantly. એક જ મુદ્દો છે કે I think જે ઇનપુટ કોસ્ટ છે સ્પેસિફિકલી બાર્લીની, I think that is going to move significantly higher, કારણ કે I think one of the largest producers in the world is Ukraine when it comes to barley. અને આટલા માટે I think જે એક્સ્ટ્રા ન્યુટ્રલ આલ્કોહોલ, જે ENA હોય, જે મોલાસિસ હોય, અને જે બાર્લીની પ્રાઇસીસ હોય, સ્પેસિફિકલી મેકિંગ beer that United Breweries probably sells, મારા હિસાબે I think that input cost is going to go higher for this quarter and the next. થોડા price hikes definitely લીધા હશે to probably protect margin, but they are probably entering into the strongest season, અને એટલા માટે I think તમે move કરો છો for the stock and the
છે અને જે પ્રમાણે કાર્ગો ચાર્જીસ વધતા દેખાયા છે અને સાથે જ કંપનીએ એક નવી કંપનીનું અધિગ્રહણ પણ કર્યું છે, એ બાદ આજે સ્ટોક ઘટાડા ખુલ્યો અને ત્યારબાદ જબરજસ્ત રિકવરી સાથે મજબૂતીના ટ્રેડ આપણને આપતો દેખાયો છે. મયુરેશ, અદાણી પોર્ટ માટે આપનું ધ્યાન શું રહેશે સર? જેના પાસે ડેફિનેટલી હોલ્ડ કરો. અરે મારા હિસાબે આઈ થિંક એઝ પર ધી ઓનિલ મેથોડોલોજી ઇફ ઇટ ક્રોસીસ 900 ઓડ લેવલ વિક્રમભાઈ, તો હજી પણ મોમેન્ટમ આઈ થિંક સસ્ટેન રહેશે, કારણ કે ઇટ ઇઝ જસ્ટ કમિંગ આઉટ ઓફ અ લોંગ પીરિયડ ઓફ કન્સોલિડેશન એઝ પર આર ઓનિલ રૂલ બેઝ ટેકનિક. ક્યાં ને ક્યાં આઈ થિંક જે નંબર્સ છે એ થોડું જસ્ટિફાઈ કરે છે, બીકોઝ કન્ટેનર વોલ્યુમ જે છે દે બીન ગ્રોઈંગ એટ અ વેરી ફાસ્ટ ક્લિપ. યસ, ઇશ્યુઝ છે ઇન ટર્મ્સ ઓફ ગેટિંગ યોર લોડ ઓન ટુ યોર શિપ્સ. પણ આઈ થિંક જે પોર્ટ પ્લેયર્સ પાસે આઈ થિંક જે કામ છે, આઈ થિંક અને સ્પેસિફિકલી મેકેનાઇઝ્ડ પોર્ટ પ્લેયર્સ લાઈક અડાની પોર્ટ, આઈ થિંક કોસ્ટ એફિશિયન્સીઝ આર ડેફિનેટલી ફાર બેટર કમ્પેર્ડ ટુ ધ રેસ્ટ ઓફ ધ પોર્ટ્સ ઇન ધ કન્ટ્રી વિચ ઇઝ સ્ટીલ અંડર ધ મેન્યુઅલ મોડ. વેસ્ટર્ન રિજનમાં આપણા વેસ્ટર્ન ઇન્ડિયા માટે આઈ થિંક ઇટ ઇઝ વન ઓફ ધ ફોરમોસ્ટ પ્લેયર્સ, અને મારા હિસાબે આઈ થિંક જે વોલ્યુમ ગ્રોથની આપણે અપેક્ષા રાખી શકાય કેન બી સિગ્નિફિકન્ટલી હાયર. આઈ થિંક વેલ્યુએશન્સ કેન ઓલવેઝ રિમેન અ ક્વેશ્ચન માર્ક for any Adani Group stocks. But I think if somebody is looking at a momentum trade, definitely I think considering volume growth, expectation in terms of margin profile, and expectation in terms of what can happen in terms of deleveraging on their balance sheet, which the company has successfully done in the last few quarters, કદાચ 900 ક્રોસ કરશે તો હજી પણ મોમેન્ટમ આ સ્ટોકમાં બરકરાર રહી શકશે as per the opening. દેખાઈ રહ્યો છે ભારતી એરટેલના ફ્રન્ટ ઉપર, અને રિસેન્ટલી જે સબસ્ક્રાઇબર ડેટા પણ આપણને એડ ઓન થતા દેખાયા છે એમાં પણ ભારતી એરટેલે એક મેદાન માર્યું છે. મયુરેશ, એને આપ કેવી રીતના રીડ કરી રહ્યા છો ભારતી એરટેલ માટે? नहीं, I think positive news છે, because જે પણ I think subscriber addition થઈ છે balance sheet ઉપર, I think it's very positive. બીજી વસ્તુ I think what they're probably expected to do in terms of balance sheet dynamics are improving for the better. એન્ટરપ્રાઇઝ બિઝનેસ માટે તમે સ્પેસિફિકલી જોશો જે પોસ્ટપેડ સબસ્ક્રાઇબર્સ છે અને ઇવન પ્રીપેડ યુઝર્સ છે, જે રેટ્સ વધ્યા છે, આઈ થિંક આરપુઝ આર ડેફિનેટલી ગોઈંગ ટુ મૂવ નોર્થવર્ડ, જેનાથી ડીલેવરેજિંગ અને બેલેન્સ શીટ ડાયનેમિક્સ ઇમ્પ્રુવિંગ ઓન EBITDA margin and bottom line are going to definitely play out. African operations are also looking a lot more reasonably better at this point of time. The recent Spectrum, I think, news avela, I think telecom operators might probably be looking at more slashing of prices happening. કારણ કે જેટલી ઇન્વેસ્ટમેન્ટ્સ લાગશે along with the spectrum charge that they'll pay for fiber outlay, for back-end fiber optic lay that they've got, back-end infrastructure mate, and even tower infrastructure mate, I think all those are going to incrementally add to costs. And in my hisabe, I think if you add everything up, I think the prices in terms of prepaid and postpaid packs are definitely going to go higher. Yeah, Mittal Saab ne kiteelu, I think 200 rupees, I think ARPUs and even higher in the coming years. I think that can become a reality which will ultimately benefit player like Bharti going forward. हमारे सब I think जेना पास है वो definitely hold करो. If the stock crosses 754 odd levels as per the only methodology, one can go ahead and even buy the stock going forward. And a clear disclaimer, આ stock અમે અમારા ક્લાયન્ટ્સને સજેસ્ટ કર્યા છે, તો ક્લાયન્ટ્સ પાસે પોઝિશન હોઈ શકશે. અને બીજી ફેક્ટર આઈ થિંક આર બિલ્સ આર ડેફિનેટલી ગોઈંગ ટુ ગો અપ ઇન ધ નેક્સ્ટ વીક. ઓકે, તો આપણને ખુશ તરફથી એ ઉપરાંત લાર્જ કેપના ફ્રન્ટ ઉપરના કાઉન્ટર્સની વાત કરીએ આપણે, એના ક્રૂડ પ્રાઇસીસ જે પ્રમાણે આપણને વધતા દેખાયા હતા એ બાદ આપણને એક સારી એક્શન જોવા મળી હતી અપસ્ટ્રીમ કંપનીઝની અંદર, અને હવે અહીંયા આપણે જોઈએ તો ફરી પાછો ટાઈમ આવી રહ્યો છે ડાઉનસ્ટ્રીમ કંપનીઝ માટેનો. મયુરેશ, આઈઓસી, બીપીસીએલ, એચપીસીએલના કાઉન્ટરને આપ પોઝિટિવ ટ્રેડ માટે જોઈ રહ્યા છો? એક મોમેન્ટમ ટ્રેડ રહી શકશે. આઈ થિંક જે જીઆરએમ્સ છે સિંગાપોરના આજની તારીખમાં 1500 ઇવન $17 પર બેરલ, આઈ થિંક દેટ ઇઝ સિગ્નિફિકન્ટલી હાયર. તો મારી હિસાબે આઈ થિંક એ બધા જે રિફાઇનિંગ કંપનીઝ છે, આઈ થિંક દે વિલ ડેફિનેટલી બેર ધી ફ્રૂટ ઇન ટર્મ્સ ઓફ લાર્જર ઇન્વેન્ટરી ગેઇન્સ ઓન ધેર બેલેન્સ શીટ. પણ ક્યાં ને ક્યાં આઈ થિંક એક ફેક્ટર જે હોય, આઈ થિંક જે ઇનપુટ કોસ્ટ વધશે બીકોઝ ઓફ હાયર ક્રૂડ પ્રાઇસીસ એન્ડ કમ્પ્લીટ પાસ થ્રુ નહીં થયું હોય રિટેલ પ્રોડક્ટ્સ ઉપર, ક્યાં ને ક્યાં આઈ થિંક દેટ વિલ પ્રોબલી હિટ ધેર EBITDA and bottom line to a certain degree. બીજી વસ્તુ એ છે કે જે ડાઉનસ્ટ્રીમ પ્રોડક્ટ છે અને જે પાઇપલાઇનનો બિઝનેસ છે, આઈ થિંક દેટ વિલ બી વેરી સપોર્ટિવ, કારણ કે ડાઉનસ્ટ્રીમનો પ્રોડક્ટ આર ડિપેન્ડન્ટ ઓન ક્રૂડ પ્રાઇસીસ. જેવી રીતે ક્રૂડ પ્રાઇસીસ વધશે, ડાઉનસ્ટ્રીમ પ્રોડક્ટની પ્રાઇસિંગ વધી જશે. એન્ડ ફોર્થ, આઈ થિંક જે કોર રિફાઇનર્સમાં સ્ટેક છે, આઈઓસી, બીપીસીએલ જેવું સ્ટોક્સ લાઈક એમઆરપીએલ, ચેન્નાઈ પેટ્રો ઇઝ એન એક્ઝામ્પલ, these stocks are expected to do even better કારણ કે they are pure refiners compared to I think retailers like oil marketing companies. અને આટલા માટે મારા હિસાબે આઈ થિંક એક મોમેન્ટમ ટ્રેડ ડેફિનેટલી રહેશે. ધી ઓનલી
question mark remains over a longer period, and why I'm saying it's a trading move, is crude pricing કેવી રીતે રહેશે, inventory gains balance sheet ઉપર really translate કરશે કે નહીં, or are they just paper gains for a quarter and they vanish in the next quarter? Factors માટે I think they remain still circumspect. અને કેટલી અંડર રિકવરીઝ છે હજી પણ I think the full ability to not pass through prices like private retailers can, એ બધી રિસ્ટ્રિક્ટ કરે અર્નિંગ્સ કેપેસિટી એન્ડ કેપેબિલિટી આ બધા કંપનીઝ છે. તો ટ્રેડિંગ મૂવ ડેફિનેટલી રહેશે. ફંડામેન્ટલી આઈ થિંક વી સ્ટીલ પ્રિફર ટુ સ્ટે અવે ફ્રોમ ધીસ સેક્ટર્સ. ઓકે, અને આ સાથે જ છે ત્યારે જો 36,000ના લેવલને ઓલમોસ્ટ વાયોલેટ કરવાની તૈયારી આપણને દેખાઈ રહી છે બેંક નિફ્ટીના ફ્રન્ટ ઉપર, અને નિફ્ટીના ફ્રન્ટ ઉપર જો તો 17,150ની નજીકના લેવલના ક્લોઝિંગ માર્કેટના સંકેત બનતા દેખાય છે. હવે અમેરિકન માર્કેટ્સ કેવી રીતના આજે રિએક્ટ કરે છે એના ઉપર આપણે મેજર એક્શન જે છે તે મંડેના સેશન માટેની જોઈ શકીશું. મંડેના સેશન તરફ આપણે જઈએ એ પહેલા આપણને જે પરિણામને લઈને ઇમ્પેક્ટ આવતી દેખાઈ શકે તેમ છે લાર્જ કેપ કાઉન્ટર્સ જેવા આઈસીઆઈસીઆઈ બેંકની અંદર, એની ઇમ્પેક્ટ આપણે બજારને ખાસ ડાયજેસ્ટ કરતા જોઈશું. પણ મેટલ સ્પેસની જે વેચવાલી આવી રહી છે અને એમાં પણ હિન્ડાલ્કો, વેદાંતા જેવા કાઉન્ટર્સ જે પ્રમાણે પરફોર્મન્સ આપી રહ્યા છે, શું લાગે છે અહીંયાથી એક વખત જો એક્શન સમજવી હોય મયુરેશ તો? મારા હિસાબે આઈ થિંક નોન ફેરસ વિલ સ્ટીલ હોલ્ડ આઉટ વિક્રમભાઈ. મારા હિસાબે જેવી રીતે હું પ્રાઇસિંગ કહેતો હતો, લેડ હોય, ઝિંક હોય, કોપર હોય, એલ્યુમિનિયમ હોય, એલ્યુમિના હોય, આર સિગ્નિફિકન્ટલી હાયર યર ઓન યર અને ક્વાર્ટર ઓન ક્વાર્ટર બેસિસ ઉપર. તમે નોવેલિસના નંબર જોયા હશે તો આઈ થિંક નોવેલિસ હેઝ પ્રોડ્યુસ વન ઓફ ધ બેસ્ટ ક્વાર્ટર્સ. Where the street is skeptical કે I think જે numbers આવ્યા છે that is the best. I think next quarter કે I think કદાચ I think થોડું softness આવી શકશે. પણ મારી હિસાબે I think LME realizations will still remain higher. Inventory levels ઓછા છે સિસ્ટમમાં, અને ક્યાં ના ક્યાં I think demand at least at this point of time it looks like in the first half should remain intact, considering even in a post-COVID world, because demand will come back very very sharply. Looking at all these factors, મારી હિસાબે I think operating performance should improve. કેશ ફ્લોઝ ઇમ્પ્રૂવ થશે તો આઈ થિંક જે ડેટ છે બેલેન્સ શીટ ઉપર એ પણ થોડી રીપે થઈ શકશે, એન્ડ પ્રાઇસિંગ બીકોઝ ઇટ વિલ રિમેન સ્ટ્રોંગ, એક ઓપરેટિંગ લેવરેજ બેલેન્સ શીટ ઉપર આવી શકશે. તો આઈ થિંક નોન ફેરસ માટે મારા હિસાબે આઈ થિંક એટલીસ્ટ નંબર્સ વુડ બી રિલેટિવલી બેટર કમ્પેર ટુ ધ ફેરસ વેર વિચ આર ધ સ્ટીલ કંપનીઝ. ઓકે, તો આ અત્યારે આપણને પર્સપેક્ટિવ બનતો દેખાઈ રહ્યો છે જે પ્રમાણેનું પ્રાઇસ એક્શન્સ અહીંયાથી આપણને આવતું દેખાઈ રહ્યું છે એના માટે થઈને. અને એ સાથે જ અત્યારે હવે બજાર બંધ થવા જઈ રહ્યા છે અને આપણે એકાદ મિનિટનો સમય બાકી છે. જુઓ તમે આજના દિવસનું સેશન આપણને જે રહેતું દેખાયું છે એમાં આપણને પ્રાઇમરી એક આખી એક્શન જે જોવા